ત્યારે ભાવનગરમાં વિપક્ષે પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે। પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ થતી હોવાનો આક્ષેપ કર્યો છે। ખાસ કરીને એક ઇંચ વરસાદમાં જ રસ્તા પર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવતી હોય છે અને આ અંગે અનેક વખત રજૂઆત કરી હોવાનું પણ વિપક્ષે જણાવ્યું। જ્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને જણાવ્યું હતું કે હાલ કામ ચાલી રહ્યું છે, 90% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, આવતા 2-3 દિવસમાં 100% કામગીરી પૂર્ણ થઈ જશે। दर वर्षे 35-40 लाख रुपयानु प्री मोन्सून कामगीरीनु बिल उधाराय छे। 10% कामगीरी थाय अने 90% भाग बटाय थई होय छे। दरेक वक्ते आवुं ज कहे छे, अमे सामान्य सभामां प्रूव करी दीधेलुं होय, चैलेंज ते लोकोए स्वीकारी लीधुं होय, अमे लखी दे आप्युं छे अने अधिकारीने रूबरू पण देखाडी दीधेलुं छे, छतां आजनी तारीखे ए कामगीरी थई नथी। अधिकारीओ, कॉन्ट्राक्टरो अने शासकोनी मिली भगत होय, फक्त पैसा આ ચોમાસાના આગળની પદ્ધતિ માટે, એટલે મતલબ કાર્યવાહી માટે ફક્ત પૈસાનો કેમ ધુમાડો કરવો? અને ચોમાસામાં પાણી બધા સ્થળોએ ભરાય છે અને આજ સુધી ભરાય છે, તો ખાસ કરીને જે પછાત વિસ્તારો છે એમાં પાણી હાલમાં ભરાય છે। ખાસ કરીને ભાવનગર મહાનગરપાલિકાની જે સ્ટ્રોમ લાઈન હોય એમાંથી કચરો દૂર કરવો, ગાળ કાઢવો, એમના મેનોલ અને જાળિયા સાફ કરવા, જેથી કરીને પાણી જવામાં અવરોધ ન થાય। ત્યારબાદ જ્યાં નેચરલી પાણી જતું હોય એવા વોંકળા હોય કે કોઈ નાળા હોય કે કોઈ નાના પુલ હોય એની અંદર કોઈ કચરો હોય એને અડચણરૂપ થાય તેવી રીતે બાવળના કે કોઈ ઝુંડ કે કાંઈ પણ હોય કે કોઈ જાડી ઝાંખર હોય એને તાત્કાલિક ક્લીન કરી કચરો, તમામ પ્રકારનો કચરો દૂર કરી અને પાણી નેચરલી જઈ શકે આવી વ્યવસ્થા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સાથે કરવામાં આવતી હોય છે। સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે।